એજ્યુકેશન ઓનર તરીકે અને એકાઉન્ટના ટીચર તરીકે આપની સમક્ષ ધોરણ 11 અને 12માં ના વાર્ષિક હિસાબ આપણને 12માં ના બોર્ડમાં 11માંથી 11 માર્ક્સ આવી જાય એવા પાયો પાકો કરવા માટે આપની સમક્ષ યુકે ગ્રુપ ટ્યુશન દ્વારા હવેથી આપણી યુકે નોલેજ મોટિવેશનલ ચેનલ પર યુટ્યુબ પર આપણે વિડીયો અપલોડ કરીશું. મિત્રો, જો આપણને 11માં ના વાર્ષિક હિસાબનો આઈડિયા અને એનો પાયો ન ખબર હોય, એના શબ્દો વિશે ન ખબર હોય, તો 12માં ના વાર્ષિક હિસાબમાં પણ તકલીફ પડે, જેથી આપણે બેઝિક એટલે કે પાયાથી આપણે વાર્ષિક હિસાબની ગણતરીની શરૂઆત કરશું. તો લેટ સ્ટાર્ટ. ચલો મિત્રો, આપણે જોઈએ ચેપ્ટર નંબર 5, ધંધાકીય એકમને નાણાકીય પત્રકો, અને બીજા શબ્દમાં કહેવાય વાર્ષિક હિસાબો. તો મિત્રો, કેમ બનાવવા પડે છે વાર્ષિક હિસાબો? તો આપણે વર્ષ દરમિયાન જેટલા પણ ખર્ચા કર્યા હોય, આવક હોય, આપણી મૂડી હોય, દેવા હોય, એ બધાને આપણે એક અલગ અલગ ચોપડામાં લખીએ અને વર્ષના અંતે એને વ્યવસ્થિત રીતે ખાતા મુજબ ગોઠવી આપણો કાચો નફો કે કાચી ખોટ એટલે ધંધાની સાચી આર્થિક પરિસ્થિતિ જાણવા માટે આપણે વાર્ષિક હિસાબ લખવા પડે છે. મિત્રો, આપણે એક નાનું ઉદાહરણ આપીએ. ઘરે મમ્મી પણ એક હિસાબની નોંધ બનાવતી હોય, જેમ કે મહિના દરમિયાન પપ્પાનો જે સેલરી આવે એમાંથી આવક કેટલી, જાવક કેટલી, કેટલું બચત થશે, ક્યાં રોકાણ કરશું એ અંગે. એટલે આપણે એકાઉન્ટની શરૂઆત ઘરથી માંડી આપણે મોટા ધંધાદાર વેપારીથી તમામ લોકોને એકાઉન્ટની જરૂરિયાત પડે છે. આપણે એક બેઝિક પહેલાં સમજીએ કે વાર્ષિક હિસાબની અંદર 3 ખાતા બનાવવાના આવે છે. પહેલું છે વેપાર ખાતું. મિત્રો, કયું ખાતું? વેપાર ખાતું, જેને ઇંગ્લિશમાં આપણે ટ્રેડ એકાઉન્ટ કહે છે. બીજું છે નફા નુકસાન ખાતું, જેને આપણે અંગ્રેજીમાં પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ કહીએ છીએ. અને ત્રીજું છે પાકું સર્વેલ, જેને આપણે અંગ્રેજીમાં ફાઇનલ એકાઉન્ટ કહીએ છીએ અથવા બેલેન્સ શીટ કહીએ છીએ. તો મિત્રો, હવે કેમ આપણે વેપાર ખાતું બનાવવાનું છે, કેમ નફા નુકસાન ખાતું બનાવવાનું છે, કેમ પાકું સર્વેલ બનાવવાનું છે, એ આપણામાં પ્રશ્ન ઉભો થયો. તો એક નાનકડું ઉદાહરણ તમને આપું. સૌ પ્રથમ એક ફેક્ટરી છે. આ ફેક્ટરીની અંદર કંઈક વસ્તુનું ઉત્પાદન થાય છે. શું થાય છે? ઉત્પાદન. હવે મિત્રો જુઓ, વેપાર ખાતું ખાસ ધ્યાન રાખજો કે આ જે વેપાર ખાતું છે એ ઉત્પાદનને લગતું છે. શેને લગતું છે? ઉત્પાદનને. એટલે કે વેપાર ખાતાની અંદર શરૂઆતનો સ્ટોક, ખરીદી, વેચાણ, આખરનો સ્ટોક કે ઉત્પાદન દરમિયાન જે પણ ખર્ચા થયા હોય એ અંગેની આપણે નોંધ કરીએ છીએ. જો મિત્રો, બેઝિક ક્લિયર હંમેશા રાખજો, કેમ કે જો તમારો પાયો જ મજબૂત નહીં હોય તો ઉપરનું ચણતર ઢળી પડશે. તો મિત્રો, ચલો અહીંયા ઉત્પાદન એટલે કે આ ફેક્ટરીની અંદર ઉત્પાદન થાય છે, એના તમામ વસ્તુ વેપાર ખાતે આવશે. ક્યાં આવશે? વેપાર ખાતે. જેમ કે આપણે શરૂઆતનો સ્ટોક છે અને આખરનો સ્ટોક છે. હવે મિત્રો, શરૂઆતનો સ્ટોક ને આખરનો સ્ટોક એટલે શું? તો આપણે જ્યારે 11માં 3માં ભણ્યા હશું આગળના ચેપ્ટર, ત્યારે તમે જોયું હશે શરૂઆતનો સ્ટોક ને આખરનો. એક સિમ્પલ ઉદાહરણ આપ્યું. પપ્પાએ આપણને 100 રૂપિયા વાપરવા આપ્યા છે. રાત્રિ દરમિયાન આપણી જોડે 80 રૂપિયા છે. સવારે આપણને આપ્યા છે 100 રૂપિયા અને રાત્રે આપણી જોડે છે 80 રૂપિયા. તો સવારે આપણને જે આપ્યા પૈસા એ શરૂઆત કહેવાય અને રાત્રે જે છે આપણું માટે આખર કહેવાય. પરંતુ બીજે દિવસ ફરી સવારે આપણા માટે આ આખરનો સ્ટોક શું બની જશે? શરૂઆતનો સ્ટોક. તો મિત્રો, આખરનો શરૂઆતનો સ્ટોક ઓબીસી છે. ઓકે, ચલો હવે આપણે આગળ વધીએ. હવે આ ફેક્ટરીમાં આપણે ઉત્પાદનને લગતા ખર્ચા કરીશું. પછી ફેક્ટરીની બાજુમાં એક નાની કંપનીએ ઓફિસ બનાવી છે. કે આ ઓફિસમાં વહીવટી, નાણાકીય અને વેચાણ વિતરણને લગતા ખર્ચા હોય છે. તો મિત્રો, ધ્યાન રાખો કે અહીંયા પગાર, જાવક માલ ગાડા ભાડું, ખર્ચા, સ્ટેશનરી ખર્ચો, ગાલખાદ, ગાલખાદ એનામાં વેચાણ વિતરણ લગતા તમામ ખર્ચા જે ઉત્પાદનને અસર નથી કરતા, એના સિવાયના તમામ ખર્ચાઓની આપણે નોંધ કરીશું નફા નુકસાન ખાતે. શેમાં કરીશું મિત્રો? નફા નુકસાન ખાતે. અને આ આપણું સમજી લેવાનું કે આ વેપાર ખાતું છે. તો એકદમ ઇઝી. ફરી વાર્ષિક હિસાબ એટલે વર્ષના અંતે તૈયાર કરવામાં આવતા નાણાકીય પત્રકો, એમાં 3 ખાતા, વેપાર ખાતું,
નફા નુકસાન થતું પાકું છે ભાઈઓ મિત્રો ફેક્ટરીની અંદર જે ઉત્પાદન થઈ રહ્યું છે એના તમામ ખર્ચ આપણે કોને આધારિત લખશું વેપાર ખાતાને બીજું નફા નુકસાન ખાતામાં ફેક્ટરી બાજુમાં એક નાનકડી ઓફિસ બને છે જ્યાંથી આપણે કંપનીનું નિયંત્રણ થાય છે ત્યાં વહીવટી નાણાકીય વેચાણ વિતરણના લગતા થાય છે એ તમામ ખર્ચ આપણે નફા નુકસાન ખાતે લખીશું હવે નફા નુકસાન ખાતે આપણે ચોખ્ખો નફો અથવા ચોખ્ખી ખોટ મળશે એ પાકા સરવૈયામાં જે આપણે નેક્સ્ટ જોઈશું એ પાકા સરવૈયામાં આપણે શું આવશે અને શું નહીં આવે તે અંગે એ પહેલા આ બંને ખાતા આપણે ક્લિયર જોઈએ લેટ સ્ટાર્ટ આપણે પહેલું ખાતું વેપાર ખાતા વિશે આજે ભણીએ જો મિત્રો તમને કોઈ કન્ફ્યુઝન હોય તો આપણા યુટ્યુબ પરની ચેનલ પર તમે નીચે કોમેન્ટ્સમાં જણાવી શકો છો તે સિવાય આપણો યુકે ગ્રુપ ટ્યુશનનો મોબાઈલ નંબર છે 9727937228 આના પર બી કોલ કરી તમે આપની કન્ફ્યુઝન દૂર કરી શકો છો તો પહેલું વહેલું આપણે બનાવીએ છીએ કે વેપાર ખાતું હવે વેપાર ખાતા બનાવવા માટે પહેલું એક યાદ રાખો કે જ્યારે વાર્ષિક હિસાબ બનાવો તો ત્રણે ત્રણ ખાતા આપણે અલગ અલગ પેજ પર બનાવીશું આ બાજુ છે વિગત રકમ વિગત અને રકમ હવે મિત્રો એટલું યાદ રાખો આ ઉધાર બાજુ કહેવાય અને આ જમા બાજુ હવે આ ખાતામાં હું તમને એટલું જ જણાવીશ કે જેટલું આપણે દરેક દાખલામાં આપણને જરૂર જણાશે તે સિવાય સરસ 11માની ચોપડીમાં તમામ ખર્ચાઓ આપેલા છે તો પહેલું વહેલું ઉધાર બાજુ વેપાર ખાતે આપણે માલ એટલે કે શરૂઆતનો સ્ટોક આવશે મિત્રો તો જેવું અહીંયા શરૂઆતનો સ્ટોક લખે છે તો આ બાજુ આગળનો સ્ટોક પણ આપણે લખી દેવાનો છે હવે આપણે આમનોજમાં ભણ્યા હતા કે ખરીદ ખાતે ઉધાર તો ખરીદી આપણે શું કરીશું ઉધાર તેની સામે વેચાણ ખાતે જમા તો વેચાણ આપણે જમા કરી દઈશું હવે ધ્યાન રાખો જ્યારે ખરીદેલો માલ અથવા ખરીદેલો માલ પરત આવે ત્યારે અહીંયાથી બાદ થાય તેને કહેવાય ખરીદ પરત એવી રીતે વેચાણમાં પણ વેચાણ પરત આવે આ જે છે એ તમારે ફિક્સ મૂકી જ દેવાનું તમે દાખલો શરૂ કરો એ વખતે આ મૂકી જ દેવાનું ત્યારબાદ કોઈ પણ અન્ય રીતે ગયો હોય માલ અન્ય રીતે માલ ગયો હોય ચોરી બળી ગયો હોય તો તમામ માલની ગણતરી અહીંયા આવશે ખરીદીમાં અન્ય રીતે ગયેલ માલ હવે આ ત્રણેય ટોટલ કરીને આ 12 ફેંકી દો મિત્રો એક વાત યાદ રાખો કાં તો તમે જે વખતે અકાઉન્ટ ભણતા હોય કાં તો કંપનીના માલિક બની જાઓ કાં તો એક સાદા કસ્ટમર બની જાઓ તમને જે સરળતા લાગે એ રીતે આપણે કરવાનું છે તે સિવાય હવે આ બાજુ આબાજમાંથી એટલે કે ઉધારમાંથી જમા બાદ કરો તો જો ઉધારની બાકી વધુ હોય તો અહીંયા આપણને મળશે કાચી ખોટ અને જો જમાનો સરવાળો વધારે હોય અને ઉધારનો સરવાળો ઓછો હોય તો આપણને મળશે અહીંયા કાચો નફો ચલો મિત્રો હવે આપણે આગળ જોઈએ હવે આટલું જે મેં બતાવ્યું અહીંયા એ તમારે ફિક્સ લખી જ દેવાનું ત્યાર પછી અહીંયા ઉધાર બાજુ ખર્ચ આવશે જેમાં મજૂરી આવકમાં ગાળા ભાડું રેલવે નું ઓક્ટ્રોઇઝ કસ્ટમ ડ્યુટી લારી ભાડું હવે ખાસ ધ્યાન રાખવાનું કે અહીંયા આપણે જે આવશે એ આવક માલ ગાડા ભાડું કયું આવશે અહીંયા આવક માલ ગાડા ભાડું અને જે જાવક માલ ગાડા ભાડું આવશે એ નફા નુકસાન ખાતે આવશે કેમ તો આ ફેક્ટરી જે છે એની અંદર માલ કાચો માલ આવશે એટલે આવક માલ અને ફેક્ટરીમાંથી માલ બની બહાર જશે એટલે કે જાવક માલ ત્યાર પછી મિત્રો ઉત્પાદકની મજૂરી ઉત્પાદન કારખાનાના તમામ ખર્ચા જેમ કે કારખાનાનું ભાડું કરવેરા વીજળી તો ઉત્પાદનને લગતા તમામ ખર્ચાઓ આપણે વેપાર ખાતાની ઉધાર બાજુ લખીશું અને જમા બાજુ માત્ર ભંગાર માલનું વેચાણ જમા બાજુ કયું આવશે માત્ર ભંગાર માલનું વેચાણ અહીંયા તમારું વેપાર ખાતું પૂરું ધેટ્સ ક્લિયર તો ખાસ યાદ રાખો મિત્રો કે ઉત્પાદનને લગતા તમે કંપનીના માલિક છો તમારી કંપનીમાં જે પણ ઉત્પાદન થાય છે કંપનીની અંદર એટલે કે ફેક્ટરીની અંદર એ તમામ ખર્ચા વેપાર ખાતે ઉધાર બાજુ મગજમાં ફિટ કરી દેવાના છે તો મિત્રો આજે આપણે જોયા કે વાર્ષિક હિસાબ શું છે અને વેપાર ખાતું શું છે
નેક્સ્ટ આપણે નફા નુકસાન ખાતા વિશે ભણશું અને પાટા સર્વે વિશે ભણશું. મને આપો રજા, આપણે મળીશું નેક્સ્ટ પાર્ટમાં.